નમસ્કાર અને સ્વાગત છે આજના આપણા આ વિશ્લેષણમાં. સીધી જ વાત પર આવીએ તો આજે આપણે મિથિલાની એક એવી પૌરાણિક કથા જોવાના છીએ જેને સાંભળીને કદાચ તમને નવાઈ લાગશે. આ એવી કથા છે જેણે આપણા શાસ્ત્રીય ભારતીય સાહિત્યની કેટલીક મહાન કવિતાઓને પ્રેરણા આપી છે. આ માત્ર કોઈ વાર્તા નથી, પણ અતૂટ ભક્તિ અને શ્રદ્ધાની એક એવી સફર છે જેણે કુદરતના અફર નિયમોને પણ બદલી નાખ્યા હતા. હવે મૈથિલી ભાષાના મહાન કવિ વિદ્યાપતિની આ અત્યંત જાણીતી પંક્તિ જો, બડ સુખસાર પાઉલ તુઅ તીરે. આનો સીધો અર્થ થાય છે નદીના કિનારે અપાર આનંદ મળવો. પણ ખરું કહું તો સદીઓથી ગવાતી આ પંક્તિ એક બહુ જ મોટો સવાલ ઊભો કરે છે. વિચારો, એવું તે શું થયું હશે કે એક વિશાળ શક્તિશાળી નદી માત્ર એક જ માણસ માટે પોતાનો પ્રવાહ બદલવા મજબૂર થઈ ગઈ? તો ચાલો આ કથા ક્યાંથી આવી એના સાહિત્યિક ઉદ્ભવ પર નજર કરીએ, જે છે પુરુષ પરીક્ષા. આગળનો ભાગ છે રાજદરબારમાં પવિત્રતા, બોધિકાયસ્થનું જીવન. તમને જાણીને કદાચ આશ્ચર્ય થશે કે આ અદ્ભુત સાહિત્યિક કથા ખરેખર તો વિદ્યાપતિના સમય પહેલાંની છે. વિદ્વાન જ્યોતિરીશ્વરે તેમના સંસ્કૃત ગ્રંથ પુરુષ પરીક્ષામાં સૌથી પહેલા આનો ઉલ્લેખ કર્યો હતો. આખો ચમત્કાર સમજવો હોય ને તો વાર્તાના કેન્દ્રમાં રહેલા બોધિ કાયસ્થના નિષ્કલંક ચરિત્ર વિશે જાણવું જ પડે. તેઓ મિથિલાના રાજાના એકદમ સમૃદ્ધ રાજદરબારમાં એક સામાન્ય સેવક હતા. વિચારો, આજુબાજુ આટલી બધી સંપત્તિ, સત્તા અને પ્રલોભનો, તેમ છતાં તેઓ ક્યારેય કોઈ માયામાં ફસાયા નહીં. પોતાની જરૂરિયાત પૂરતું જ રાખતા, બાકી બધું દાન કરી દેતા. અને હા, પોતાનું આખું જીવન બસ ભગવાન શિવની અનન્ય ભક્તિમાં જ સમર્પિત કરી દીધું હતું. આ માહિતી ખરેખર ઘણું બધું કહી જાય છે. તેમનું આખું અસ્તિત્વ સાદગી અને સત્ય પર ટકેલું હતું. સામાન્ય રીતે કેવું હોય, જ્યાં સત્તા હોય ત્યાં થોડો ઘણો સ્વાર્થ કે મોહ તો આવી જ જાય, ખરું ને? પણ બોધિકાયસ્થ કામ, ક્રોધ અને ઈર્ષાથી સાવ મુક્ત હતા. રોજ શિવજીની નિસ્વાર્થ પૂજા કરવી અને વધારાનું બધું જરૂરિયાતમંદોને આપી દેવું, બસ આ જ એમનો જીવનમંત્ર. અને ખરેખર આ જ નિસ્વાર્થ ગુણોએ એમની ભવિષ્યની એક કઠોર આધ્યાત્મિક યાત્રાનો મજબૂત પાયો નાખ્યો, જે તેઓ વૃદ્ધાવસ્થામાં ખેડવાના હતા. હવે વાત કરીએ ગંગાલાભની શોધ વિશે, જે તેમનું અંતિમ આધ્યાત્મિક ધ્યેય હતું. જેમ જેમ ઉંમર વધતી ગઈ તેમ બોધિકાયસ્થે એક બહુ મોટો નિર્ણય લીધો. આ નિર્ણય હતો ગંગાલાભ મેળવવાનો. મિથિલાની પરંપરામાં આને સૌથી મોટું આધ્યાત્મિક ધ્યેય માનવામાં આવે છે. એટલે કે પવિત્ર ગંગા કિનારે જઈને સ્વેચ્છાએ પોતાના પ્રાણ ત્યાગવા. આ બતાવે છે કે તમે દુનિયાની તમામ મોહમાયા છોડીને પરમાત્મામાં ભળી જવા માંગો છો. આ કંઈ રમત વાત નહોતી. એક સેટલ થયેલું આરામદાયક જીવન છોડીને આવો કઠોર માર્ગ પકડવો, એના માટે ગજબનું મનોબળ અને ઈશ્વર પ્રત્યે અતૂટ શ્રદ્ધા જોઈએ. આ બલિદાન કેટલું મોટું હતું એનો અંદાજ લગાવી જુઓ. ગંગા નદી તરફ જવા માટે એમણે જરા પણ અચકાયા વગર વર્ષો જૂની નોકરી, પ્રતિષ્ઠા, ભેગી કરેલી સંપત્તિ અને સૌથી મોટી વાત, પોતાના વાલા પરિવારને હંમેશા માટે પાછળ છોડી દીધો. દુનિયાવી સંબંધોનો સંપૂર્ણ ત્યાગ. બસ ઈશ્વરના શરણે જવા માટે એક કઠોર યાત્રા પર તેઓ એકલા જ નીકળી પડ્યા. હવે એક વૃદ્ધ અને અશક્ત ઉંમરે ઉઘાડા પગે કોઈ જ સુવિધા વિના ચાલવાનું, આ યાત્રાએ એમના શરીરની જાણે પૂરેપૂરી કસોટી કરી લીધી. શારીરિક થાકે એમની અંદરની બધી જ તાકાત એટલી હદ નીચોવી લીધી હતી કે પ્રવાસના અંત સુધીમાં તો એક ડગલું ભરવું પણ અશક્ય થઈ ગયું હતું. શરીર સાવ જ ભાંગી પડ્યું હતું, પણ મનમાં બસ એક જ લક્ષ્ય હતું: ગંગા મૈયાનું શરણ. આગળનો ભાગ છે ગંગાને અંતિમ પ્રાર્થના, શરણાગતિ અને પોકાર. હવે બને છે એવું કે થાકીને લૂંથપોથ થઈ ગયેલા બોધિકાયસ્થ પોતાના અંતિમ મુકામની સાવ નજીક પહોંચી ગયા હતા. પવિત્ર ગંગા નદી હવે માત્ર અડધો કોસ જ દૂર હતી. અડધો કોસ એટલે માંડ 1.5 કે 2 કિલોમીટર. કોઈ પણ સ્વસ્થ માણસ માટે આ 15-20 મિનિટનો રસ્તો કહેવાય. પણ બોધિકાયસ્થ માટે, જેમનું શરીર સંપૂર્ણપણે હારી ચૂક્યું હતું, આ નાનકડું અંતર જાણે એક વિશાળ પહાડ બની ગયું હતું. તેઓ શારીરિક રીતે આ અંતર કાપવામાં નિષ્ફળ રહ્યા. પાણી સુધી પહોંચવાની હવે કોઈ જ આશા નહોતી બચી. ત્યારે પોતાની આ અસહાય અવસ્થામાં એમણે એક કમાલનું કામ કર્યું: સંપૂર્ણ શરણાગતિ. એમણે ત્યાં જ જમીન પર ઘૂંટણીએ પડીને પોતાની થાકેલી આંખો સાથે
દૂરથી જ ગંગા મૈયાને સાદ કર્યો. એકદમ અંતરના ઊંડાણથી પોકાર કર્યો અને અત્યંત કરુણ આજીજી કરી કે, હે માતા, મને અહીંથી જ પવિત્ર કરો અને મારા પ્રાણ સ્વીકારી લો. હવે સમજવા જેવી વાત એ છે કે આ કોઈ અહંકાર કે દુઃસાહસ નહોતું, પણ એક સમર્પિત આત્માની અંતિમ, શુદ્ધ વિનંતી હતી. જ્યારે શરીર સાથ છોડી દે અને માત્ર આત્માનો અવાજ બચે, ત્યારે શું થાય? આ ઐતિહાસિક ક્ષણે બ્રહ્માંડને એ વિચારવા મજબૂર કરી દીધું કે શું પ્રકૃતિ આવી શુદ્ધ અને નિશ્ચલ ભક્તિનો જવાબ આપશે ખરી? શું આખી જિંદગી નિષ્કલંક રહ્યા પછી પણ આ અંતિમ અશક્ય અંતરને પાર કરી શકાશે? અને અહીં આવે છે આપણો પાંચમો અને સૌથી અદ્ભુત ભાગ, નદીનું ચમત્કારિક આલિંગન. અને ત્યાર પછી જે બન્યું ને, એણે મિથિલાના ઇતિહાસમાં કાયમ માટે એક સોનેરી પાનું ઉમેરી દીધું. એક એવો ચમત્કાર સર્જાયો જેના વિશે સાંભળીને રૂંવાડા ઊભા થઈ જાય. પવિત્ર ગંગા નદીએ પોતાના કુદરતી કિનારાઓ તોડી નાખ્યા. હા, બિલકુલ સાચું સાંભળ્યું. શક્તિશાળી પાણીનો પ્રવાહ પોતાના પરમ ભક્તની શ્રદ્ધાથી ખેંચાઈને પ્રકૃતિના નિયમોની વિરુદ્ધ જઈને છેક બોધિકાયસ્થ સુધી પહોંચી ગયો. એક માતા જેમ પોતાના બાળકને વહાલથી ભેટે ને, બિલકુલ એમ જ ગંગા મૈયાએ પોતાનો પ્રવાહ બદલીને બોધિકાયસ્થને પોતાની અંદર સમાવી લીધા. આ અદ્ભુત ઘટના સાબિત કરે છે કે જ્યારે ભક્તિ એકદમ સાચી અને નિસ્વાર્થ હોય, ત્યારે તેમાં કુદરતના અફર નિયમોને પણ બદલી નાખવાની તાકાત હોય છે. સાચા હૃદયની શરણાગતિ સામે કોઈ જટિલ યાંત્રિક વિધિઓની જરૂર નથી પડતી. આ ચમત્કારે બોધિકાયસને કોઈપણ જાતની વધારાની તપસ્યા કે રાહ જોવડાવ્યા વગર સીધા જ સ્વર્ગમાં પ્રવેશ અપાવ્યો. છેલ્લે ભાગ 6, કર્મકાંડ કરતા સાચી ભક્તિ મહાન, પ્રેરણાદાયક પાઠ. આપણું આ વિશ્લેષણ હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે, ત્યારે આ અવિશ્વસનીય પૌરાણિક ઘટના પાછળ છુપાયેલા એક બહુ જ ઊંડા પાઠ પર ધ્યાન આપીએ. આ વાર્તા આપણને ચોખ્ખું સમજાવે છે કે ખોખલા બાહ્ય ધાર્મિક દેખાડા કરતાં આંતરિક પવિત્રતા, પ્રામાણિકતા અને આજીવન કરેલા પરોપકારનું મૂલ્ય કેટલું મોટું છે. ઈશ્વર સુધી પહોંચવા માટે કોઈ આડંબરની જરૂર નથી હોતી. સાચું પુણ્ય તો હૃદયની સંપૂર્ણ શુદ્ધિ અને નિષ્કામ કર્મમાં જ રહેલું છે. આ મહાન ઐતિહાસિક કથા આપણને એક બહુ જ ઊંડા વિચાર સાથે છોડી જાય છે. જો એક સામાન્ય મનુષ્યની સંપૂર્ણ આંતરિક પવિત્રતા અને નિષ્કલંક ભક્તિ વિશાળ નદીઓનો પ્રવાહ બદલી શકતી હોય, તો વિચારો, જો આપણે પણ આવી જ નિસ્વાર્થ ભાવનાથી આપણા જીવનમાં સમર્પિત થઈએ, તો શું આપણે આપણી પોતાની માનવીય મર્યાદાઓને પાર ન કરી શકીએ? આ વિચાર સાથે જ આજનું આ વિશ્લેષણ અહીં પૂરું કરીએ છીએ.